दोस्तों, इस ब्रह्मांड में अगर कोई सबसे ज्यादा महत्वाकांक्षी प्राणी है तो वो मनुष्य है। अग्नि और चक्र से शुरू हुई उसकी सफर आज पूरी पृथ्वी पर साम्राज्यवाद की ओर आगे बढ़ी है। उसने हर एक चीज पर अपना काबू पाना चाहा है। आज हाई स्पीड प्लेन से लेकर हाईटेक टेक्नोलॉजी तक मनुष्य ने काबू पा लिया है। बस एक चीज ऐसी है जहां पर मनुष्य आज तक काबू नहीं कर सका है, वह है वक्त। गुजरा हुआ वक्त कभी वापस नहीं आता और आने वाले वक्त में हम देख नहीं सकते। हाँ, हॉलीवुड की साइंस फिक्शन फिल्मों में हमने इस पर काबू पाने के लिए बहुत कोशिश की है या उसको सार्थक भी किया है। टाइम ट्रैवल या फिर टाइम स्टोन, समय मणि जैसी कई सारी कल्पनाएं हमने साकार की है, लेकिन वो कल्पना ही रही है, हम वहां तक नहीं पहुंच पाए। लेकिन ऐसे ही किसी इंसान ने वक्त को कैद करने की कोई कला ढूंढ निकाली होगी, उसे हम कहते हैं तस्वीर कला, फोटोग्राफी। हाँ, हम वक्त को रोकना चाहते हैं, वक्त को कैद करना चाहते हैं और फोटोग्राफी वहीं से जन्मी है। यह तस्वीर कला भी बहुत खूब चीज है, हमें भूतकाल में वापस जाने की एक नई खिड़की खोल देती है। दोस्तों, आज हमारे साथ जो मेहमान जुड़े हैं वह इसी तस्वीर कला के क्षेत्र से कई सालों से जुड़े हुए हैं। बहुत नामी व्यक्ति हमारे साथ जुड़े हैं। आइए स्वागत करते हैं मुकेश आचार्य जी का। नमस्कार मुकेश भाई। मुकेश भाई का परिचय मैं आपको संक्षेप में दूं तो मुकेश भाई सौराष्ट्र के राजूला में आपका जन्म हुआ है। आपने स्कूल की पढ़ाई तो वहां गांव में से ही की और फाइन आर्ट्स यहां पर सीएन फाइन आर्ट्स कॉलेज में से आपने बैचलर डिग्री हासिल की। कॉलेज के अभ्यास के बाद आप सेंटर फॉर एनवायरमेंट एजुकेशन सीईई में 15 साल एक आर्टिस्ट के तौर पर जॉब से जुड़े रहे। आप एक सुप्रसिद्ध वाइल्ड लाइफ फोटोग्राफर भी है। आपने बहुत सारे अलग अलग एरिया में भारत और भारत के बाहर भी वाइल्ड लाइफ फोटोग्राफी की है। आपको गुजरात सरकार की ओर से गौरव पुरस्कार मिला हुआ है। आपके फोटोग्राफ्स सिर्फ भारत में ही नहीं, दुनिया के कई सारे जगहों पर एग्जीबिशन किया गया है, उसका सराहा गया है। आप सिर्फ फोटोग्राफर ही नहीं है, आप पर्यावरण के साथ बहुत गहरे तौर पर जुड़े हुए हैं। आपने नेचर वर्ल्ड एट IIMA उसके ऊपर किताब पब्लिश की है और बियॉन्ड द क्लासरूम ऐसी भी आपकी एक किताब पब्लिश हुई है। ओलिवियर फॉल्मी जैसे सुविख्यात फोटोग्राफर्स के साथ आपने काम किया है। सेंचुरी एशिया जैसे सुविख्यात मैगजीन में आप 3 बार स्पेशल मेंशन अवार्ड से नवाजे गए हैं। तो इस मीडिया म्यूजिंग में आपका स्वागत है मुकेश भाई। मुकेश भाई हालांकि गुजरात से है और मैं समझता हूँ कि हम संवाद आगे का अगर गुजराती में करेंगे तो ज्यादा रोचक संवाद हम कर पाएंगे। तो मुकेश भाई, तुमने सवाल हम गुजराती में पूछिश चाहे हिंदी गुजराती मिक्स हो मिक्स आवाज इशू आप તમે આર્ટિસ્ટ ફાઇન આર્ટ્સ માંથી કેવી રીતે વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી માં પ્રવેશ્યા? જર્ની શું હતી તમારી? જર્ની બહુ આમ તો લાંબી છે। ફાઇન આર્ટ્સ માં 5 વર્ષ નો અભ્યાસ કર્યો ત્યારે મને વાઇલ્ડ લાઇફ શું એ જ ખબર નહોતી। જે સામાન્ય પક્ષી હોય, આપણે રોજિંદા જે કાગડો ચકલી પોપટ એ ઓળખતા હોય, પણ પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશનમાં જ્યારે મેં આર્ટિસ્ટ તરીકે જોબ મને મળી ત્યારે ત્યાં આ પ્રકારના જ કામ થતા હતા, વાઇલ્ડ લાઈફ ખાસ કરીને પક્ષી અને પ્રાણીઓના ચિત્રો દોરવા। એ વખતે લાસિંગભાઈ રાવલ કરીને એક બહુ સારા ગુજરાતના પક્ષીવિદ છે, એમનું પુસ્તક ફિલ્ડ ગાઈડ એટલે પક્ષી નિરીક્ષણ પુસ્તિકાના 4 ભાગ બનતા હતા અને એમાં ચિત્રો દોરવાનું કામ મારા ભાગે આવતું। ઘણીવાર એવું લાસિંગભાઈની પણ ટકોર હતી કે તમે બર્ડ વોચિંગ કરો, બરાબર, અને તમે સામે જોઈને એને ઓબ્ઝર્વ કરો અને પછી ચિત્રો બનાવો તો સારું, કારણ કે અમે લગભગ બુકમાંથી જોઈ જોઈને બનાવતા અને એ રેફરન્સ પ્રમાણે આગળ વધતા હતા। એમને ગમતું નહોતું કે આ રીતે મજા નથી આવતી, બરાબર પોતા। તો એક સવાલ એ થતો હતો કે મારે એવું તો શું કરવું કે આ, કારણ કે પક્ષીને હું સામે બેસીને દોરું એ તો ઉડી જાય અને પાછા પછી એમની સાથે જ્યારે વાત કરી ત્યારે આ આખો વિષય કેટલો આમ ઊંડાણવાળો છે એ ત્યારે ખબર પડી કે આ પક્ષી તમને અત્યારે જે જોવો છો એ શિયાળામાં કંઈક બીજા જ કલરનું દેખાશે, બરાબર। તો હવે આ પક્ષી નિરીક્ષણ પુસ્તિકામાં આપણે શું કરવું, કઈ રીતના ઓબ્ઝર્વેશન કરવું, કઈ રીતે બર્ડ વોચિંગ ચાલુ કરવું, એની સાથે ઘણીવાર ફિલ્ડમાં પણ જવાનું હતું ત્યારે એમ ખબર પડી કે આ એક ઊંડાણવાળો વિષય છે અને આને આપણે બહુ સારી રીતે જો કામ આમાં આગળ વધવું હોય
ત્યાંથી આ વિચાર આવ્યો કે આ ફિલ્ડમાં આપણે આગળ વધવું જોઈએ, કારણ કે આ મારા માટે નવું આખો વિષય જ નવો. પછી ધીરે ધીરે બર્ડ વોચિંગ શરૂ કર્યું અને ત્યારે એવું નક્કી કર્યું કે હવે આની ફોટોગ્રાફી કરી લઈએ આપણે, તો આ તો ઉડી જાય સ્કેચ કરવા, તો આપણે ફોટોગ્રાફી શરૂ કરી. બરાબર. અને એ રીતે ફોટોગ્રાફીમાં ત્યાં સીમાં તો ત્યારે શરૂઆત કરી ફોટોગ્રાફી, અને સ્કેચિંગ તો સતત ચાલુ હતું, એમાં એક આ નવું ઉમેરાયું ફોટોગ્રાફી. અને સાથે સાથે એ આ વિષયનો અભ્યાસ પણ લાસિંગભાઈ, લવકુમાર સાહેબ આ બધાની સાથે રહી રહ્યું, ઇવન ડોક્ટર સલીમ અલી સાથે પણ, કારણ કે એ લોકો પણ ત્યારે સીમાં અવારનવાર એમની પણ મુલાકાત થતી. હું ચિત્રો બનાવતો ત્યારે સલીમ અલી, ડોક્ટર સલીમ અલી સાહેબના થોડા સૂચનો પણ એમણે આપેલા ત્યારે મને, તો એક મારા માટે આ વિષય બહુ શરૂઆતથી જ સારો રહ્યો. મુકેશભાઈ, ફોટોગ્રાફી કરનાર લોકોને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી વિશે આમ તો ખબર હોય, પણ અમારા વિદ્યાર્થીઓ જે આ ક્ષેત્રમાં આવવા માંગતા હોય, તો વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીની ડેફિનેશન શું છે? શેને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કહો છો તમે? હું મારી અંગત રીતે એની ડેફિનેશન આપી શકું. બરાબર. મારી આખી અલગ જુદી ડેફિનેશન હતી. બરાબર. વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી હું જે માનું છું કે એક તો તમે જે જગ્યાએ કામ કરો છો ત્યાંના સ્થાનિક લોકો જો તમને મદદરૂપ થતા હોય તો એને પણ આમાં સપોર્ટ મળે આ વિષયથી. બરાબર. એને પણ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી ગણું. સાથે સાથે તમે પ્રાણીઓને કઈ મદદ કરી છે કે? તમે તો ફોટા પાડી નીકળી ગયા. બરાબર. પણ પ્રાણીઓને એનાથી શું મળ્યું? સિંહને શું મળ્યું? બરાબર. અથવા કોઈ પક્ષીને શું મળ્યું? તો મારી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીની ડેફિનેશન એવી છે કે તમે પહેલા એને બચાવવાનું કામ કરો, પછી તમને અધિકાર છે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરવા. બરાબર. એટલે મારી ચોખ્ખી એકદમ ડેફિનેશન છે. માનો કે આપણે કોઈ પણ વિસ્તારમાં જતા હોય ત્યારે સ્થાનિક બહુ, અને આ સ્થાનિક વગર વાઇલ્ડ લાઈફ બચવાની નથી એ પણ નક્કી કરે છે. એને પાછો આમાં સપોર્ટ મળે છે કે નહીં, એ તમે જો સપોર્ટ આપી શકતા હો તો તમે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર ખરા. વાહ, બહુ સરસ. વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી સામાન્ય ફોટોગ્રાફી કરતા જુદી છે, એટલે ફેશન ફોટોગ્રાફી કરવી અથવા પ્રોડક્ટ ફોટોગ્રાફી કરવી અથવા ઇવેન્ટ ફોટોગ્રાફી કરવી, એના કરતાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી થોડીક જુદી છે. તો શું કામ જુદી પડે છે, એમાં શું નવું છે અથવા શું જુદું છે? આમાં બહુ ટૂંકાણમાં જવાબ આપું તો, એક તો વાઇલ્ડ લાઈફ કોઈ પણ ફોટોગ્રાફીમાં આર્ટ તો હોય. બરાબર. એટલે આમાં આર્ટ પણ છે. ટેકનિકલી તમારે બહુ પાવરફુલ થવું પડે. બરાબર. એટલે ટેકનિક, આર્ટ, ટેકનિક અને સાયન્સ, આ ત્રણેય વસ્તુનું કોમ્બિનેશન. કારણ કે સાયન્ટિફિક પણ તમારે એટલું જ સમજવું પડે. સાયન્ટિફિક નેમ શું છે, ટ્રુમેસ શું છે, નોન બ્રીડિંગ ને બ્રીડિંગ ને ઘણા બધા અઘરા અઘરા શબ્દો આમાં હોય જ. બરાબર. એટલે તો સાયન્ટિફિક સ્ટડી પણ આમાં થોડો થોડો સાથે તમારે કરવો પડે. આજે હું શરૂઆત કરી તો મેં ખાલી ચકલીથી શરૂઆત કરી હતી, પણ થોડું પક્ષી નિરીક્ષણ થયું, એને એની બિહેવિયર શું છે એનો સ્ટડી થયો, આ બધું સાયન્ટિફિક સ્ટડી પણ સાથે સાથે કરતા રહી. એટલે આમાં ત્રણેયનું કોમ્બિનેશન છે, આર્ટ, ટેકનોલોજી અને સાયન્સ. સાયન્સ. અને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરવા માટે ફક્ત કેમેરાની આવડત, એટલે તમે જેમ કીધું કે કેમેરો ચલાવતો આવડી ગયું, અથવા તમારું નિરીક્ષણ બહુ જ ઊંડું હોવું જોઈએ, એટલે મારે જે વિસ્તારમાં ફોટોગ્રાફી કરવા જવી છે તો ત્યાં મને પ્રાણીની હિલચાલ, એની હેબિટેટ, એ બધા વિશે ખબર કેટલી હોવી જોઈએ? પહેલા દિવસથી તો ખબર નહીં પડે. નહીં પડે. એ ધીરે ધીરે તમે માનો કે એક પક્ષીનો ફોટોગ્રાફ લઈને આવ્યા, આપણે ત્યાં ઘણા ભૂલ શું કરે છે કે જેવા ઉતરે એ ભેગા તો આમ ખાઈ લેવું છે કે ભાઈ આ ઉતર્યા એટલે ફટાફટ ફોટોગ્રાફ મળવા માટે, એમાં એમાં બધું બધું વિખાઈ જાય, ભાગી જાય, ગુજરાતીમાં કીધું વિખાઈ જાય. બરાબર. તો આમાં એક તો ધીરજ આનો મુખ્ય ગુણ હોવો જોઈએ, તમારામાં ધીરજ હોવી જોઈએ. બરાબર. તો એ ધીરજ કેળવવી બહુ જરૂરી છે. સાથે સાથે પહેલા જ દિવસથી માનો કે આજે કોઈ પણ સામાન્ય પક્ષી કે પ્રાણીનો તમે ફોટોગ્રાફ લઈને આવ્યા, પછી એના વિશે તમે એ તમારા જ ફોટોગ્રાફને એનાલિસિસ કરતા કરતા સાથે એના વિશે થોડું રીડિંગ પણ કરો, થોડી ડાયરી મેન્ટેન કરો, તો આ વસ્તુ તમારા એક બેંક ઉભી થશે. બરાબર. આજે તમને કઈ કઈ કયા દિવસે જોયું છે, પ્રોમેજમાં જોયું છે કે નહીં, એ ધીરે ધીરે તમને ખબર પડશે, અને એ રીતે તમારો આખો ડેટા બેંક બનતી જશે. બરાબર. એટલે આ આખો એક લોંગ પ્રોસેસ. બરાબર. પહેલા જ દિવસથી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર નહીં બની જાય, અને કાં બની જવાશે તો તમારે પાંચ માણસને પૂછવું પડશે કે ભાઈ આ શું છે, આ શું છે, આ શું છે. બરાબર. પણ ધીરે ધીરે સ્ટડી થાય અને તમે આગળ વધો એ વધારે સારું. વધારે સારું. મુકેશભાઈ, અત્યારના સાધનો જે છે, એટલે તમે ફોટોગ્રાફી શરૂ કરી હશે ત્યારે તો રીલ ઉપર
કચકડા ઉપર ફોટોગ્રાફી કરવાની શરૂ કરી હશે અને નેગેટિવ પ્રોસેસ ને બધામાંથી આગળ વધ્યા હશો. અત્યારના સાધનો છે, હવે હાઈટેક ડિજિટલ સાધનો આવ્યા છે, તમે ફોટો પાડો ને તરત જ રિવ્યૂ કરી શકો છો ફોટો કેવો પડ્યો છે. અને હવે ફોટોશોપ અથવા લાઇટરૂમ જેવા સોફ્ટવેર્સ તમને એડિટિંગનું પણ ખૂબ વધારે સુવિધાઓ આપે છે. વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફીની અંદર એડિટિંગ કેટલું યોગ્ય છે તમારા મતે? એ એડિટિંગ કરેલા ફોટોગ્રાફ્સ યોગ્ય છે કે કેમ? અત્યારે સાધન એટલા સરસ થયા છે કે તમે બધો કંટ્રોલ કેમેરામાં કરી શકો. બરાબર, કેમેરામાં એડિટિંગ થાય સાહેબ. અચ્છા, બરાબર. પછી ફોટોશોપમાં કે એમાં ના થાય ચાલે. બરાબર, પણ મેક્સિમમ તમે કેમેરામાં કરો એનું વાઇટ બેલેન્સ થી માંડીને બધું એનું એક્સપોઝર બધું, તેમ છતાં પણ તમને કઈ એવું લાગે ફાઇન ટ્યુન કરવો તો ત્યાં સુધી બરાબર છે. બરાબર, 5-10%. બરાબર, પછી તમે આખા નાખા સ્કાય ચેન્જ કરી નાખો કે જે હોય જ નહીં ત્યાં. બરાબર, અત્યારે એવો આમ જોઉં છું આપણા સોશિયલ મીડિયા પર જોઈએ તો ઘણા કેલિફોર્નિયામાં સ્કાય દેખાતો હોય ને એવું નળ સરોવરમાં દેખાય. બરાબર, બ્લુઇશ ને એટલું એટલે આપણને નવાઈ લાગે કે આ નળ સરોવરમાં આવું આપણે કોઈ દિવસ જોયું નથી. પણ એટલે જે છે નેચરલી, અને કારણ કે આપણે જોયું હોય તમે સામે હું ફોટો એડિટિંગ ને હું કઈ રીતે એડિટિંગ કરું કે હું બીજાને કરવા પણ ના. બરાબર, મારા ફોટોગ્રાફ હું જાતે એડિટિંગ કરું. બરાબર, અને એ રીતે કરું કે આ મેં એક ફોટોગ્રાફ જોયું ત્યારે એ સ્થળ પર કેવી લાઇટ હતી, એનો કલર, એનો કેલ્વિન કેટલા હતા, એ બધું મારા મગજમાં ભરાયેલું. કારણ કે જે સારો ફોટો હોય તો જ આપણે પાડ્યો. બરાબર, અને એ ફોટો પાડ્યો એટલે આપણને બધી એની માહિતી હોય જ તે મગજમાં તો હોય જ તે. એટલે એ ફોટોગ્રાફ આપણે એ પાછું કાઢવા જ્યારે એડિટિંગ કરો. બરાબર, કે આ વસ્તુ હતી ત્યારે આ ગ્રીન આવો દેખાતો, આ ગ્રીન આવો દેખાતો, એટલે ફરી પાછું નેચરલી આવી જાય. આવી જાય તમારી પાસે શું હોવું જોઈએ? કે ખરેખર એટલી બધી જરૂર નથી હોતી જો તમારે સિરિયસલી ફોટોગ્રાફી કરવી હોય, સારી ફોટોગ્રાફી કરવી હોય. ઠીક છે, સાધન સંપન્ન થાવે વસ્તુ અલગ છે. બરાબર, પણ આ બધું પછી જ્યારે તમારે ભેગું થઈને જ્યારે સામે સબ્જેક્ટ આવે ને ત્યારે તમે પોતે જ એટલા કન્ફ્યુઝ હો કે આ લઉં આ લઉં આ લઉં શું લઉં, 10 માંથી કયો લેન્સ વાપરવો. એટલે ઓછા સાધને સારું કામ થાય તો બહુ સારું. બરાબર, અને આમ પણ બહુ ખર્ચાળ છે આ બધું, એટલે ખર્ચ ઓછો થાય વધારે સારું. બરાબર, ખર્ચની સાથે સાથે બીજો એક સવાલ યુવા પેઢીને તો ખાસ હંમેશા મગજમાં આવતો હોય છે કે આ બધું જ અમે કરીએ પણ આમાં કરિયરના ચાન્સ કેટલા છે અને આમાં કરિયર બનાવી શકાય? વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફર તરીકેની કરિયર શું હોઈ શકે અને ક્યાં ક્યાં એના સ્કોપ છે? મારી તો નથી બની, પણ લગભગ આપણે ત્યાં છે ને વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફી હોબી તરીકે લેવાય. બરાબર, અને એ પણ તમારી પાસબુક બહુ સારી હોય તો. બરાબર, બાકી નહીં. બરાબર, ચોખ્ખી ના પાડું છું અને યુવા પેઢીને ખાસ ના પાડું છું કે આમાં કેરિયર નથી, આમાં તાળીઓ છે. તમારો ફોટોગ્રાફ જોઈને બધા તાળીઓ બહુ પાડશે, પણ એ ફોટોગ્રાફ તમે કઈ રીતે સેલ કરો એવું નથી કહેતો કે હું નહીં સેલ થાય કે. પણ આજે કોઈ પણ સારા ફોટોગ્રાફ તમારે લેવા હોય તો વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફીમાં એક્શન ફોટોગ્રાફીની બહુ જરૂર છે. એક્શન ફોટોગ્રાફી મળતા મળતા તમને 5-6 વર્ષ 10 વર્ષ 15 વર્ષ, મને અત્યાર સુધીમાં 3 સારા પિક્ચર મળ્યા છે. એટલે આમાં 3 પિક્ચરમાં કેરિયર ના બને. બરાબર, એટલે હું આપ સૌને એક વિનંતી એ છે કે તમારી પાસે તમે બહુ સુખી હો પૈસે ટકે તો આ હોબી તરીકે ડેવલપ કરાય, અને હોબી તરીકે ડેવલપ કર્યા પછી પણ સાથે સાથે એ વસ્તુ ના ભૂલાવી જોઈએ કે આપણે આ વાઇલ્ડલાઇફને બચાવવાની પણ છે. પૈસો છે બધી વાત સાચી, પણ જ્યાં સુધી વાઇલ્ડલાઇફ તમે નહીં બચાવો ત્યાં સુધી તમે કામ નહીં કરી શકો. એક અંદરથી એવી ભાવના પણ હોવી જોઈએ, તમારી સાથે સાધન ને બધું હોય પણ અંદર ભાવના નહીં હોય એવી કે મારે આ પક્ષી આ મારા આ મારું ફેમિલી છે, આ પૃથ્વીનો એક ભાગ છે, આ મારે બચાવવા જોઈએ. જો એવી ભાવના સાથે કામ કરશો તો વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફીમાં તમે નામ પણ કરશો અને કેરિયર પણ કરશો. વાહ, મુકેશભાઈ હમણાં તમે એક શબ્દ વાપર્યો કે વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફીમાં એક્શન કેપ્ચર કરવાનું મહત્વ ઘણું છે. એટલે સામાન્ય પક્ષી કે પ્રાણી ક્યાંય બેઠું છે એનો ફોટો પાડી લો
એને વાઇલ્ડ લાઈફમાં ગણાવાય કે એની કક્ષા કઈ હોય છે, શું હોય છે? કારણ કે એક્શન ફોટોગ્રાફી કદાચ શબ્દથી મને સમજાશે, પણ દર્શકોને થોડુંક વિગતવાર સમજાવી તો શું છે? એક્શન એક એવી વસ્તુ છે, કોઈ પણ ફોટોગ્રાફી છે ને, એ હવે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં આપણે ફોટોગ્રાફી એટલે તમે કોઈ પણ પ્રસંગને સ્થિર કરો છો, બરાબર. વાઇલ્ડ લાઈફમાં કેવું છે કે એક્શનને સ્થિર કરવાની છે, બરાબર. એટલે આખી આમ ગજબ ઘટના ઘટે કે ભાઈ તમારા એક્શનને ફ્રીઝ કરવાની હોય, બરાબર બરાબર. તો એના માટે એક તો ખાસ તો મહેનત પણ એટલી જોઈએ. એક્શન, આપણે એક્શન શબ્દ ઉપર જો વાર મૂકીએ તો એક્શનમાં કંઈ પણ આવી શકે, એ આળસ ખાતું હોય એ પણ આવી શકે, ગલાટિયા કાઢતું હોય, વાંદરો ચૂલા ખાતું હોય એ પણ એની એક્શન છે, સિંહ શિકાર કરતો હોય એ પણ એની એક્શન છે, કે આ બધી એની જે બિહેવિયર છે. ખાલી હવે સિંહના એટલા બધા ફોટોગ્રાફ પડી ગયા છે કે તમને નવાય લાગે કે આનું પૂંછડું આ એકે અંગ બાકી નથી રાખ્યું કોઈ એંગલથી, બરાબર બરાબર. પણ આમાં તમે જુઓ તો એક્શન મિસિંગ છે. હવે ધીરે ધીરે લોકોની પાસે સારા કેમેરા અને બધું સમય ને બધું આવ્યું છે, હવે ધીરે ધીરે કામ સારું અને યંગસ્ટર બહુ સરસ કામ કરે છે અત્યારે. ઘણા બધા છોકરાઓ, જુવાન છોકરા બહુ સરસ કામ કરે છે, એક બહુ સારી વસ્તુ છે. પણ એક્શન ફોટોગ્રાફી વાઇલ્ડ લાઈફમાં જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી તમે એટલા દુનિયામાં પ્રચલિત નહીં થાય. કારણ કે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી સિંહ સૂતો હોય, સૂતો છે, બધા પાસે આવા ફોટોગ્રાફ હોય, બરાબર બરાબર. પણ એ સિંહ એવું તો શું કરે છે કે તમારે એ એને આખું દુનિયાથી અલગ તમે બતાવી શકો, બરાબર. એટલે કાં એક્શન લાવવી પડે. હવે આપણે ત્યાં તો એવી પાછી માન્યતા છે કે સિંહ તો આળસુ છે ને લસુરી રહે છે ને એવું બધું, ઠીક છે, એ તો માન્યતા બધી છે. પણ કોઈ પણ સમય માનો કે પક્ષી, તો હું અત્યારે શું કરું કે પક્ષીઓના ફોટોગ્રાફ લો તો પણ એ ફ્લાઇટમાં વધારે લો, એ ચણતું હોય કે ફરતું હોય કે એના કરતા, કારણ કે એ ચેલેન્જિંગ છે, બરાબર. એ ચેલેન્જ જ્યાં તમે ઉપાડો વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં, એ ફ્લાઇટ તમને ફાટ થઈને જતી હોય ને એની સાથે તમે ક્લિક કરો અને એ પાછું શાર્પ આવે, એ બહુ જરૂરી છે. કારણ કે વાઇલ્ડ લાઈફમાં એક નિયમ એવો છે કે પક્ષીની આંખમાં જે કેચ લાઇટ છે એ પણ પકડાવી છે, તો ફ્લાઇટની સાથે એ કેચ લાઇટ પકડાય છે કે નહીં, આ બધું લાવવા માટે. હકીકતમાં હું તો શોખથી કરું છું, એટલે આ બધું લાવવા માટે જે મહેનત થાય એ મહેનતની જે મજા છે એ વાઇલ્ડ લાઈફ. તમે આટલા વર્ષોથી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી સાથે સંકળાયેલા છો, તો તમારો ફેવરિટ ફોટો કયો જે તમે પાડેલો હોય, તો ફેવરિટ ફોટો તમારો કયો છે કે જે સૌથી વધારે તમને ગમ્યો હોય? શોધવો પડશે, એટલે ઘણા બધા છે ના, આ રીતે મેં વિચાર્યું પણ ના હોય, બરાબર. પણ ઘણા ફોટોગ્રાફ છે એવા કે મને જો અત્યારે હાલના પરમ દિવસે એક પ્રસંગ બન્યો, હું સૌરાષ્ટ્રના દરિયા કિનારે કામ કર્યું, મેં મને અત્યારે જે કહેવાય ને કે સિંહ ને આ ને તે બધા એ બધા ફોટોગ્રાફ આપણને ગમતા હોય, પણ ગઈકાલે મેં એક પક્ષીઓનું દરિયા કિનારે એક ગ્રુપ બેઠું, એ ગ્રુપ પરમ દિવસે મેં ફોટોગ્રાફ લીધો અને એ ગ્રુપમાં હું અત્યારે ડાઉનલોડ કરીને બધું સવારના બેઠો તો કામ કરવા માટે જોયું, તો એ પક્ષીની અંદર એક પક્ષી કર્લ્યુ સેન્ટ વાઇપર, અને એ કર્લ્યુ સેન્ટ વાઇપરના આમ ગ્રુપમાંથી આમ જ્યારે એન્લાર્જ કરીને એની શાર્પનેસ જોતો હતો તો એની પગમાં એક રિંગ હતી, એને ટેગિંગ હતું, બરાબર. એટલે આખો આખો વિષય ફરી ગયો, બરાબર. અને પછી એની અંદર પાછળ લાગ્યો હું સવારે કે ભાઈ આ કોણે ટેગિંગ કર્યું હશે, શું હશે. તો આવા બધા જે છે આવા બધા પિક્ચર મારા ફેવરિટ હોય, અરે વાહ, કે હવે આ આની પાછળ એક આખો મોટો ઇતિહાસ હશે કે કયા કોણે ટેગિંગ કર્યું હશે. હમણાં આપણે ટેકનોલોજીની વાત કરીએ તો હમણાં આમુર ફાલ્કન ઉપર એક જીઓ ટેગિંગ કરેલું છે, તો એનો જ્યારે મોનિટરિંગ થાય છે ઓનલાઈન તો બધા જોવે છે કે ક્યાં પહોંચ્યું ક્યાં પહોંચ્યું ક્યાં પહોંચ્યું. આપણને નવાઈ લાગે એમાં ફણી જયારે આવ્યું સાયક્લોન અહીંયા ઓરિસ્સામાં, ત્યારે એ પક્ષી જે ગાંડું થયું છે અને એનો મેપ જો તો ખ્યાલ આવે કે આ ટેકનોલોજી શું આ ટેકનિક શું. એટલે મારા માટે જે સારા સારો ફોટોગ્રાફી પરમ દિવસે પડ્યો. આવા છે બીજા સિંહણ શિકાર કરતી હોય મોરનો, પછી એક સાથે 10 સિંહ પાણી પીતા હોય, એવા એવા ઘણા બધા ફોટોગ્રાફ કે જે પોસ્ટર ફોટોગ્રાફ તરીકે, પણ જે મને મજા આવે એ ફોટોગ્રાફ આવા બધા સાયન્ટિફિક થોડું એમાં અંદર છુપાયેલું કંઈક હોય. અચ્છા, એક્શન ફોટોગ્રાફીની સાથે જોડાયેલી બીજી એક બાબત એવી છે કે પ્રાણીઓ નેચરલી એક્શનમાં નથી હોતા, ત્યારે ઘણા લોકો એને ટીઝ કરીને અથવા પરેશાન કરીને એક્શન ઊભી કરવાનો પ્રયત્ન કરતા હોય છે, તો એ કેટલું યોગ્ય છે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર તરીકે તમે એને કેવી રીતે જુઓ છો?
તદ્દન ખોટી જ વસ્તુ છે, તો આમ આમ પણ આપણે જોઈએ ત્યારે જ ખ્યાલ આવી જાય, સાંભળીએ તો પણ ખબર આમ ગુસ્સો આવી જાય એ વસ્તુ છે. પણ એવા ઘણા હોય છે કે ફોટોગ્રાફ લેવા માટે આખું કવર કરતા હોય, જેને કહેવાય ને આપણે બરાબર આર્મીની ભાષા, એક બે માણસો લઈને જાય કોર્ડન કરે, હા ના કવર કરો કે ત્યાંથી પેલું કવર કરીને સામેથી આવીને ધીરે ધીરે ઉડાડ ઉડાડ તો આ બાજુ લાવે બરાબર, અને પછી એને નજીક, કારણ કે ફોકલ લેન્થ ના લેન્સ હોય ને બરાબર, તો જ આવું કામ કરતા હોય બરાબર. એટલે એ લોકો આ રીતે બીજાને અહીંથી કવર કરવા મોકલે, આમથી કવર કરીને ધીરે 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 પ્રેશર વધારે એના ઉપર. ઘણી ઘણી જ ખરાબ રીતે અત્યારે જે માહોલ છે ને આખો ઓલ ઓવર વર્લ્ડમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી માટે, એમાં ઘણા બહુ સારી રીતે કામ કરે છે, સાયન્ટિફિક કેમેરા મૂકીને, એના ટ્રેપ કેમેરા મૂકીને પણ કામ કરે છે, પણ મોટો મોટા ભાગનો વર્ગ જે છે ને હજુ એને ડિસ્ટર્બ કરીને કામ કરે છે પ્રસિદ્ધિની લાઈનમાં. પ્રસિદ્ધિની લાઈનમાં એ બહુ ખોટી વસ્તુ છે, ખરાબ વસ્તુ. એટલે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી જેટલો રોચક વિષય છે એટલો જ અઘરો વિષય પણ છે, અને કદાચ ઘણા બધા એવા અનુભવો પણ તમને થયા હશે કે એ જીવ સચોટના અનુભવો હોય અથવા બહુ નેરો ગેપથી તમે નીકળ્યા હો, તો એવા કોઈ યાદગાર અનુભવો કે જે દર્શકોને વાગોળવામાં તમને મજા આવતી હોય. ઘરની બહાર નીકળો એટલે ખરાબ અનુભવો સારા અનુભવો થવા લાગે, અને વાઇલ્ડ લાઈફમાં ખાસ થતા હોય. પણ મને હજુ પણ એક મારી જાત ઉપર ગુસ્સો આવતો હોય ને એવો એક પ્રસંગ છે. અચ્છા. કે મને પોતાને એમ થાય કે આ કરવાનું નહોતું એમ બરાબર, અને પછી કેમ કર્યું. એવું એક ધારી પાસે ખુલ્લા કુવામાં બાન આવલું નેસ્ટિંગ હતું. અચ્છા. હવે ઘોવળનું નેસ્ટિંગ છે, ઘોવળનું નેસ્ટિંગ છે એ ખેતર વાળો બૂમ પાડતો હતો ત્યાં બરાબર. એ આપણે જોયું કે કઈ રીતે છે, તો જોયું તો એક ત્યાં પથ્થર ને કોતરીને કુવા બનાવતા બરાબર, એની અંદર પાણીની મોટર ઉતારી હોય અને એમાં એ ભેખડમાં મુશ્કેલ હતું, પણ ત્યારે શરૂઆત હતી અને ઉજમ પણ એટલો બધો હતો કે આપણે કરી શકીએ, એટલે પેલા ખેતર વાળાને કીધું મને દોરડું બાંધી દે. એને કમરમાં દોરડું બાંધ્યું અને પછી દોરડાથી ઉતાર્યો અને એક અનિલ જગ્યા પર ટેકીને ઊભો. શરૂઆતમાં જ્યારે ઊભો રહ્યો અંધારામાં, પ્રકાશ આવે ની રાહ જોતો હતો, અંધારામાં જ ઉતરેલો, અને પ્રકાશ આવે એટલે હું ફોટોગ્રાફી કરું, કારણ કે ખુબામાં પ્રકાશ આવતા વાર લાગે, વાર લાગે, પણ હું પેલો ડિસ્ટર્બ ના થાય એટલે હું ત્યાં સામે જઈને ગોઠવાયો. જેવું આમ પગ લપસ્યો થોડો એટલે કાંકરી બધી અંદર પડી થોડું સેટ થવા ગયો તો ત્યાં બાજુમાં એક સાપ કુવાની પાળી ઉપર મારી બાજુ બાજુ, અને એના ગભરાટમાં મારો પગ સ્લીપ થયો, એટલે કેમેરા લઈને હું આમથી આમ કુવામાં ઝૂલ્યો. મારો પગ એની બાજુમાં જ હતો. પછી એ આખી વસ્તુ જે થતી હતી મગજમાં કે આ હું બહાર નીકળ્યા પછી મને થયું કે મને આ વસ્તુ કરાય એટલી હદે ના છે. અત્યારે પણ બધાની સમક્ષ કબૂલું પણ છું કે મેં પણ ભૂલો કરી હશે, મેં પણ થોડું ઘણું વાઇલ્ડ લાઈફ ડિસ્ટર્બ કર્યું છે. વાઇલ્ડ લાઈફ અને ફોટોગ્રાફી, તમે ઘરની બહાર નીકળવાનું વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરો એટલે ડિસ્ટર્બ થવાના, તમે એના હેબિટેટમાં જાઓ છો એટલે ડિસ્ટર્બ થવાના. પણ અત્યારે હું બધી વાતનું એટલું બધું ધ્યાન રાખીને કામ કરું છું કે ભાઈ બને ત્યાં સુધી આપણે ફોટોગ્રાફ ના મળે, એક્શન ના મળે તો કંઈ વાંધો નહીં. અને મને લકીલી હું જ્યારે જ્યારે કામ કરું છું ત્યારે મને કુદરત પણ સપોર્ટ કરે છે અમારા વિચારોને હિસાબે. વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી વિશે ઘણી બધી વાતો થાય, પણ નવા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરે ધ્યાનમાં રાખવાના પિન પોઈન્ટ મુદ્દાઓ કયા કયા કે આટલી વસ્તુ ખાસ ધ્યાનમાં, તમે કીધું કે ડિસ્ટર્બ ન થવા જોઈએ,
એ સિવાય કયા કયા મુદ્દાઓ છે? તો એ તો આપણે પહેલા ઇક્વિપમેન્ટ ની વાત કરી. હા, તો ઇક્વિપમેન્ટ ને ની સફાઈ બહુ જરૂરી છે. વાહ, કે આને તમે પ્રોપર એક એસાઇનમેન્ટ પતાવીને આવો, એકવાર કામ ફિલ્ડમાં કરીને આવો, પછી તમારે આખી કીટ ને તમારે સાફ કરવી જોઈએ. બરાબર, વ્યવસ્થિત લપેટીને મૂકવી. કારણ કે આપણી વેધર જે છે ને બધી એક્સ્ટ્રીમ જ છે. હા, ને ગરમી પણ એટલી પડે, ઠંડી પણ એટલી, વરસાદ મોશ્ચર પણ એટલી હોય, એટલે કેમેરા બગડવાના ચાન્સ બહુ હોય લેન્સ ના લીધે. બરાબર, તો બને ત્યાં સુધી એ વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય. વાત કરીએ આપણે બને ત્યાં સુધી વાઇલ્ડ લાઈફ ડિસ્ટર્બ ના થાય. બરાબર, એના માટેના જે કંઈ પ્રિકોશન લેવાતા હોય, માનો કે કપડા દ્વારા કે કંઈ પણ રીતે. હા, એ આપણે કેમોફ્લેજ કપડા લઈને અને એ રીતે અને ધીરે ધીરે, અને આમાં એક જ દિવસમાં બધું મળી જશે એવું શક્ય. અને એકદમ ગાણા જેમ કોઈ ફોન આવે કે અહીંયા આ છે તો ત્યાં દોડ, આમથી ફોન આવે કે અહીંયા આ છે તો ત્યાં દોડ, એવી રીતે કામ નહીં થાય. તમે કામ કરવા જાઓ અને તમને કામ મળે, એ વસ્તુ અલગ છે. બરાબર, પણ એની પાછળ દોડશો તો કઈ કામ મળે, મળવું બહુ મુશ્કેલ છે. મુશ્કેલ છે, એટલે બને ત્યાં સુધી ટીપમાં એવું છે કે આ તમે બધું એક તો સારા સાધન વસાવેલા છે એને સાચવવા, પક્ષીને પ્રાણીને બચાવવું, આ ભાવના સાથે કામ કરવું, અને બને ત્યાં સુધી નેચરને પણ આપણે કંઈ નહીં તો થોડું ગ્રીન ગ્રીનરી આપણે કરીએ, જાતે કરીએ આપણે. તમે આજ સુધીમાં ઘણા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરને તમે કોઈ પણ પૂછી જજો કેટલા વૃક્ષો આવ્યા છે. બરાબર, જે બહુ મોટા વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર એને પૂછશો તો પણ આવા બહુ ભાગ્ય જ મળશે. બરાબર, એટલે એ પણ બહુ જરૂરી છે કે ભાઈ તમને સમય અનુકૂળતા હોય ત્યારે થોડું થોડું આ આપણો ગ્રીન કવર વધારતા જાઓ. બરાબર, તો વાઇલ્ડ લાઈફ ને મળવાના ચાન્સીસ વધી જશે. આપણે નહીં તો બીજા કોઈ બીજા કોઈ કામ લાગશે, કે એને તો ભાવી આપણી ભવિષ્યની પેઢીને પણ કામ લાગશે. બરાબર, એટલે હું અત્યારે પણ જ્યારે જ્યારે મને સમય મળે ત્યારે હું વૃક્ષારોપણનું કે બધા કામ કરતા હોય. મજા આવે. વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીનું ક્ષેત્ર ખૂબ વિશાળ છે અને એમાં અનેક લોકો કામ કરે છે. તમારા આદર્શ હોય એવા કોઈ વ્યક્તિઓ કે જેનું કામ તમને ગમતું હોય અથવા જેની ફોટોગ્રાફી ગમતી હોય, કાર્ય પદ્ધતિ ગમતી હોય? ઘણા છે. આપ જો અત્યારે જે યંગસ્ટર કામ કરે છે અને જે ખરેખર આગળ વધ્યા છે એ બધા, અને ખાસ કરીને હું મારા તો હું જે લોકલ માણસો છે ને, હા, એ જ મારા ગુરુ. ગુરુ, અરે વાહ. ફોટોગ્રાફીમાં તો ઠીક છે કે ભાઈ ટેકનોલોજીમાં એને નસીબમાં હોય બધું મળે, કારણ કે આ બધું નસીબમાં થોડો આમાં આમાં એનો ભાગ ભજવતો હોય છે. બરાબર, નસીબનો રોલ વધારે હોય. પણ મને એ લોકલ સાથે જે કામ હું કરું છું ને, અને લોકલની જે ઇન્ફોર્મેશન હોય અને લોકલ જે આપણને ગાઈડ કરે એ આપણા ગુરુ, એને હિસાબે હું જે કામ કરું ને એની આખી વસ્તુ અલગ છે. ફોટોગ્રાફી તો બધા સારી જ કરે છે. અત્યારે નવા જેટલા ફોટોગ્રાફર છે બધા વિશ્વ લેવલ ઉપર આપણા આપણા ઇન્ડિયામાં ગુજરાતમાં બધા સરસ કામ કરે છે. મહિલાઓ પણ બહુ સરસ, છોકરીઓથી સરસ કામ કરે છે. મારે નેક્સ્ટ પ્રશ્ન તમને જ પૂછવો હતો કે આ ક્ષેત્રમાં મહિલાઓનું યોગદાન કેટલું છે અને કેટલા સ્કોપ છે? વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર તરીકે મહિલાઓ શું કામ કરી રહી છે અથવા કરી શકે તેમ છે? ના, હું જે ગુજરાતની વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં જે મહિલાઓ છે એ બધા જ પરિચિત છે અને બધા સારું કામ કરે, બહુ સરસ કામ કરે. હવે એમને સ્કોપ કેટલો, તો આપણે ત્યાં છે ને સ્કોપની તો એ વસ્તુ ભૂલી જવી પડે છે. નામ થાય, પણ નામ કરવા માટે બહુ જ મહેનત કરવી પડે, ખૂબ જ મહેનત કરવી પડે. આપણે કોઈ એવો બાયસ નથી રાખતા કે છોકરો છોકરી, પણ બધાએ આ વિષયમાં તમારે જો આગળ વધવું હોય તો સખત મહેનત તો કરવી જ પડે. સાથે સાથે અગાઉ પણ આપણે જે વાત કરી કે એક્શન પિક્ચર શાર્પનેસ સાથે ઘણું બધું હોય છે. પણ હવે ગુજરાતમાંથી ઘણી ઘણી બધી છોકરીઓ મહિલાઓ બધી આ ફિલ્ડમાં બહુ જ સારું કામ કરે છે. યુવા ફોટોગ્રાફર્સને કોઈ પાંચ સારા ફોટોગ્રાફર્સના નામ આપવા હોય કે જેને એ લોકો ફોલો કરે અથવા એની ફોટોગ્રાફી ટેકનિક ફોલો કરીને શીખે, એવા કોઈ સારા ફોટોગ્રાફર્સ આપણા ઇન્ડિયામાં તો ઘણા બધા છે, પણ આમાં પુષ્કળ નામ છે. એટલે આમાં આમાં કેવું છે કે વાઇલ્ડ લાઈફને કોઈ તમારે ફોલોઅર જો તમે એ એ પેલામાં એ ટ્રેક ઉપર જતા રહો ને તો સતત તમે એને ફોલો કરે. બરાબર, અને પછી એ કામ ની આડે થોડી અડચણ થાય એવું હું પર્સનલી માનું છું. અચ્છા, ઠીક છે. દરેક પોતપોતાની રીતે આગળ વધેલા છે, સારું નામ નામ પણ કમાયા છે, પણ
પછી એ એ જ સ્ટાઇલમાં અને એ જ રીતે કામ કરવું. વાઇલ્ડ લાઈફમાં શું છે કે કોઈ પણ માણસને ફોલો કરવો એ જરૂરી નથી. બરાબર. કે ભાઈ આ માણસે આવું કામ કર્યું, આજે મને સ્નો લેપર્ડનો ફોટોગ્રાફ મળ્યો, યાર બીજી સેકન્ડે ના મળે, આજે મને પણ બીજી વાર એ પિક્ચર ના મળે. બરાબર. એટલે ફોલો કરવાની વાત જ અહીંયા ખોટી છે. ખોટી છે. બરાબર. કે ભાઈ આને ફોલો કરવા જ નહીં, કરો તમે એના એના સ્વભાવને ફોલો કરો. બરાબર. એનો સ્વભાવ કેવો છે એ પેલા જુઓ. બરાબર. સારો છે, ખરાબ છે, અથવા તો એ તમને કેટલી મદદરૂપ થાય છે, તમને ટેકનિકલી તમને કઈ એ શીખવાડે છે કે નહીં, અથવા તો એની કઈ વસ્તુ ગમે છે. બરાબર. એની કઈ વસ્તુ સારી છે, સારી વસ્તુ બધા પાસેથી લે, ખરાબ વસ્તુ બધી સાઈડમાં રાખે. પણ આ એક બહુ જરૂરી છે. ફોલો કરશો તો માનો કે આપણે એક એક્ઝામ્પલ લઈએ કે ગણેશ શંકર. બરાબર. બરાબર. હવે એને ફોલો કરવા અઘરા પણ આપણને નવાઈ લાગે, આઉટ ફોકસ ને આખું ક્રિએટિવ કામ તરીકે ઉભો કરે. હવે તમે એવો ફોટો પાડી કોઈને દેખાડો તો કે તમને આવડતું નથી. આવડતું નથી. બરાબર. બરાબર. એટલે એને ફોલો કરવા જાવ તો પણ તકલીફ પડે. હા. પણ એને મળાય, માણવાની વસ્તુ છે. બરાબર. દરેકના ફોટોગ્રાફ માણવા, ઇન્ટરનેટ ઉપર જ્યારે સમય મળે ત્યારે સારા સારા વાઇલ્ડલાઈફ ફોટોગ્રાફર અને એને એનાલિસિસ કરો એના ફોટોગ્રાફ. બરાબર. કે ભાઈ આને આ આ ફોટોગ્રાફ લીધો છે તો હવે એની પ્રોપર્ટી ચેક કરીને કે એને શું તમને ટેકનિકલી એને શું કર્યું અથવા તો કયા ઇક્વિપમેન્ટ યુઝ કર્યા. બરાબર. આ બધું તમે એની સાથે એ એ તમે એને એનો થોડો સ્ટડી કરો અને એનાલિસિસ કરો બસ. બાકી તો તમને વાઇલ્ડલાઈફ ફોટોગ્રાફીમાં જે ક્ષણે શું મળવાનું એ કોઈને ખબર નથી. ખબર નથી. એટલે આ ગુરુ બનાવવા કે નહીં. બરાબર. આપણે કંઠી બાંધવી કે નહીં બાંધવી કે નહીં મુકેશભાઈની સાથેનો સંવાદ ખૂબ સરસ રહ્યો. મુકેશભાઈએ જે વિગતે વાત કરી છે વાઇલ્ડ લાઈફ વિશેની અને વાઇલ્ડ લાઈફ કન્ઝર્વેશન વિશેની એ ખરેખર ધ્યાનમાં લેવી લેવા જેવી બાબતો છે. અને આવા જ એક નવા વિષય સાથે આવતા ગુરુવારે ફરીથી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.